તૈયાર છે। તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ। હેલો ફ્રેન્ડ, શોભના કિચન રસોઈ શોમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવશું રસાવાળું મગનું શાક। મગને મેં બાફી લીધા છે, તેમાં થોડું મીઠું નાખીને બાફ્યા છે। મગ જોવો સરસ બફાઈ ગયા છે। મગ બાફવા માટે તમારે તેની 3-4 સીટી પાડી લેવાની છે, અને જો પલાળેલા હોય તો એ જલ્દી બફાઈ જાય છે। જો ફ્રેન્ડ, આપણા મગ બફાઈ ગયા છે। હવે આપણે તેની વઘારવા માટેની સામગ્રી જોઈ લેશું। લીલી ડુંગળીને સમારી લીધી છે। તમે લીલી ના નાખવી હોય તો સૂકી પણ નાખી શકો છો। આદુ લસણની અને મરચાંની પેસ્ટ, ટમાટું અને કાળા મરીનો પાવડર। બાફેલા મગને જુઓ ફ્રેન્ડ, મેં એક તપેલીમાં કાઢી દીધા છે। હવે આપણે આનો વઘાર કરીશું। ગેસ ઓન કરીશું અને તેની ઉપર એક તપેલી રાખીશું। તેમાં આપણે 3-4 ટીપણી તેલ નાખીશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં રાઈ નાખીશું। રાઈ આપણી ફૂટી ગઈ છે। હવે આપણે એમાં હિંગ અને જીરું નાખીશું। જીરું શેકાઈ જાય એટલે આપણે તેમાં ડુંગળી નાખીશું। ડુંગળીને આપણે સસરવા દેવાની છે। ડુંગળી આપણી સસરી ગઈ છે। હવે આપણે એમાં ટમાટા એડ કરીશું। આને આપણે થોડીક વાર ઢાંકી દઈશું। ટમાટું પણ આપણું સસરી ગયું છે। હવે આપણે એમાં લસણ મરચાંની પેસ્ટ નાખીશું। એમાં આપણે હવે કાળા મરીનો પાવડર નાખીશું। આનાથી શાકમાં ટેસ્ટ સારો આવે છે। આપણે એમાં મીઠું એડ કરીશું। એમાં આપણે મીઠું થોડુંક નાખવાનું છે, કારણ કે આપણે મીઠું બાફવામાં નાખ્યું હતું, એટલે મીઠું આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું છે। અડધી ચમચી જેટલી હળદર નાખીશું। એક ચમચી જેટલું આપણે મરચું નાખીશું। મરચું આપણે ઓછું નાખવાનું છે, કેમ કે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખી છે એ માટે। તમે તીખું ખાતા હોય તો પણ મરચું વધુ નાખી શકો છો। હવે આપણે આમાં બાફેલા મગ નાખીશું। અને મિક્સ કરી લેશું। એમાં આપણે થોડો
ગરમ મસાલો નાખીશું. થોડીક વાર 2-3 મિનિટ થવા દેશું. જો ફ્રેન્ડ, આપણા મગનું રસાવાળા મગનું શાક તૈયાર છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ